Good morning, students. Students, in earlier lecture, we have discussed about the pathway of water across the root, right? And how to do work of the plasma membrane in the cells, and why plasma membranes is called semi-permeable membranes. These all the topics we will discuss in the earlier lecture, right? So now in this lecture, we are start uh, imbibitions, diffusions and the osmosis. રાઈટ આપણે જોયું હતું ને લાસ્ટમાં કે જે પ્લાઝ્મા મેમ્બ્રેનની અંદર જે પણ વોટર અને મોલેક્યુલ જે છે ઇન એન્ડ આઉટ થાય છે તો એની અંદર ત્રણ પ્રોસેસ જે છે એ રિસ્પોન્સિબલ હોય છે and this process is also called inhibitions, diffusions and osmosis. So first of all, what is inhibitions? બહુ જ ધ્યાનથી સાંભળજો અને જોઈજો. આ વસ્તુ તમે 11-12 સાયન્સમાં ભણી ગયા છો તો એ નવું નથી, પણ થોડીક વસ્તુ છે ડિટેલ્સમાં આવશે. રાઈટ, ઉપરથી તો બધાને આવડે છે, પણ ડિટેલ્સમાં આવે છે એટલે થોડીક એવી બોટાનિકલ્સ અને જે બાયોલોજી ટર્મ્સ છે એ ટર્મ્સનો યુઝ કરેલો હશે, એટલે થોડુંક સરખી રીતના જોઈજો. So imbibition is the uptake of the water or the other solvents by the non-living substance such as a gum, starch or the wood causing swellings of the substance. હવે ખબર છે ઇમ્બિબિશન ની અંદર શું થાય છે કે પાણી જે છે એ અપટેક થાય છે અને એની સાથે સાથે સોલ્વન્ટ પણ અપટેક થશે. લાઈક કેવા સબસ્ટન્સ છે, ગમ છે, સ્ટાર્ચ છે, બરોબર. અને તમને ખબર છે કે ચોમાસું હોય ત્યારે વુડ જે હોય એ વુડ ફૂલાઈ જતું છે, સ્વેલ થઈ જાય છે. તો ધીસ સબસ્ટન્સ આર કોલ્ડ ઇમ્બિબેન્ટ્સ. તો આ જે સબસ્ટન્સ જે છે ને ગમ છે, સ્ટાર્ચ છે, બરોબર, કે વુડને સ્વેલિંગ કરવા માટે જેટલા પણ કોઝિંગ સબસ્ટન્સ હશે, રાઈટ, કે એના માટે રિસ્પોન્સિબલ હોય, સો ધેટ સબસ્ટન્સ ઇઝ કોલ્ડ ઇમ્બિબેન્ટ્સ, રાઈટ. And the phenomena of the imbibitions create a force. આ એક ફોર્સ છે ક્રિએટ કરે છે. ઇમ્બિબેન્ટ્સ જે હશે ને એ બધા વચ્ચે શું થશે, એક ફોર્સ ક્રિએટ થશે ઇમ્બિબેન્ટ્સ અને સોલ્વન્ટ વચ્ચે. તો ધીસ ફોર્સ ઇઝ કોલ્ડ ઇમ્બિબિશનલ ફોર્સ. સમજાય છે? કારણ કે જો કોઈ પણ સોલ્વન્ટ્સ હોય છે, રાઈટ, એ સોલ્વન્ટ્સની અંદર સબસ્ટન્સ હશે. વોટર છે તો વોટરની અંદર પણ સબસ્ટન્સ મિનરલ્સ ને બધું હશે. તો માની લો વોટરની સાથે સાથે સબસ્ટન્સ પણ છે, તો વોટર અને સબસ્ટન્સ, તો જે સબસ્ટન્સ જે હશે એને કીધું છે ઇમ્બિબેન્ટ્સ, અને વોટર છે એ તો એક સોલ્યુશન છે, સોલ્વન્ટ છે, રાઈટ. તો ધીસ સોલ્વન્ટ એન્ડ ધ સબસ્ટન્સ, આ બંનેની વચ્ચે શું થાય છે, ફોર્સ ક્રિએટ થાય છે, and this force is called inhibitional force. And in plant cells the cell wall is the imbibents which absorb the waters and form the channel from the movement of the water into the cells by the diffusions and the osmosis. પ્લાન્ટ સેલની અંદર શું થાય છે કે જે સેલ વોલ જે હશે એની અંદર આ બધા ઇમ્બિબેન્ટ્સ પ્રેઝન્ટ હશે. ઇમ્બિબેન્ટ્સ જે છે એ વોટરને શું કરે છે, એબ્ઝોર્બ કરે છે અને ચેનલ દ્વારા એને મૂવમેન્ટ્સ કરાવે છે, રાઈટ. એક ચેનલ પર ચેનલ બનતી જાય છે અને વન ટુ સેલ્સ, સેલ્સ આફ્ટર સેલ્સ એને શું કરે છે, પાસ કરે છે. અને નોર્મલી જે પ્રોસેસ થતી હોય છે ડિફ્યુઝન અને ઓસ્મોસિસ થી થતી હોય છે. હવે આ બધાને ખબર છે બાર્લી સીડ જર્મિનેશન. હવે જે સીડ હોય છે, સીડની અંદર એમ્બ્રિયો હોય છે, રાઈટ, એન્ડ ધેટ એમ્બ્રિયો ઇઝ germinates. The seeds are the germinate and two parts are the emerge. One part is the radicals and another part is the plumule. So plumules have developed and form the shoot part, and the radicals parts are the developed and form the root portions, right. So these both parts are the present in the seed. So imbibition plays a very important role in these most of the activities like seed germinations, which involves the absorptions of the water by the seed pod, right. Dicotyledon seeds having a cotyledons, that means a pods, right. So this pod is absorb of the water, and at the time the swelling and the ruptures causing the emergence of the radicals and the plumule. So pod જે હશે, આ બહારનું જે આવરણ જે હશે
એ આવરણ છે એ પાણીને શું કરે છે? એબ્ઝોર્બ કરે છે. પાણીને એબ્ઝોર્બ કરે છે એટલે એ ભાગ છે એ સ્વેલ થશે, કારણ કે પાણી અંદરની બાજુ વધશે. અને જે પાર્ટ હશે પાણીના કોન્ટેક્ટમાં આવવા છતાં જેવો કોન્ટેક્ટમાં આવશે એટલે એ પાર્ટ છે થોડોક નરમ પડે છે અને ઇઝીલી એ પાર્ટ છે ત્યાંથી બ્રેક થશે, સીટ પહોંચી બ્રેક થાય. જેવું બ્રેક થાય એટલે પ્લુમ્યુલનો જે પાર્ટ છે એમાંથી ઉપરનો પાર્ટ હશે એમાંથી શું ડેવલપ થશે? રેડિકલમાંથી રૂટ છે એ ડેવલપ થશે, રાઈટ? So what is the major and the distinguishing characteristics of the imbibitions? So the phenomena of the imbibitions has three important characteristics. These are the very important for the exams, and these questions are the placed in the 3 marks, right? This is a very important questions. What is the characteristics about imbibition? So normally imbibitions phenomena has three important characteristics. Like first one is a volume change, another is a productions of heat, and the third one is the development of the imbibitions ratios. Right. So one by one we are saying and learn about in the details. So first is a volume change. So during this phenomena, that means the imbibitions જે થાય છે એમાં imbibants increase in the volumes. પાણી કરે છે ને, પાણીને એબ્ઝોર્બ કરે છે, જેનાથી શું થાય છે? imbibants જે પણ છે, જે સબસ્ટન્સ એને આપણે imbibants કીધા. So imbibants size are the increase, right? It has been observed that there in the actual compression of the water, હવે સબસ્ટન્સ જે છે એ વોટરને એબ્ઝોર્બ કરે છે, રાઈટ? એબ્ઝોર્બ કરે છે એટલે શું થવાનું છે? એની સાઇઝ છે એમાં ચેન્જીસ આવવાના છે. અને એકચ્યુઅલી અહીંયા શું થાય છે કે જે વોટર હશે એ કમ્પ્રેસ થાય છે, રાઈટ? And this is due to arrangements of the water molecules on the surface of the imbibants. Imbibants, that means the substance, and occupy the less volume than the same molecules do when are the free stage in the normal liquid. હવે એ પણ લિક્વિડ્સ ઉપર ડિપેન્ડ હોય છે. જેમ વોટર છે એ એબ્ઝોર્બ થાય છે અને એની સાઇઝમાં વધારો થાય છે, તો બધા જેટલા પણ સોલ્વન્ટ હશે બધાની અંદર જ સેમ પ્રોસેસ થાય એવું જરૂરી નથી, બરોબર? ઇટ ડિપેન્ડ્સ ઓન ધ liquids, right? During the process of the imbibitions, affinity develops between the absorbent and the liquid imbibitor. જ્યારે આ પ્રોસેસ થાય છે ત્યારે એની અંદર એફિનિટી ડેવલપ થાય છે. ઇમ્બિબિશન્સ એફિનિટી ડેવલપ થાય છે કેની વચ્ચે? એક એબ્ઝોર્બન્ટ અને લિક્વિડ ઇમ્બિબન્ટ, કે જે સબસ્ટન્સ એને એબ્ઝોર્બ કરે છે એ અને સોલન્ટ વચ્ચે, રાઈટ? કે જે વસ્તુ એબ્ઝોર્બ થવાની છે આ બંને વચ્ચે. A sort of the water potential gradient is established between the surface of the adsorbent and the liquid imbibitor. For example, a dry pieces of the wood. આપણે કોઈ પણ ડ્રાય પીસ છે વુડના એ લઈ લ્યો અને પાણીની અંદર નાખશો શું થશે? એ થોડાક ટાઈમ પછી એ વુડ છે એ સ્વેલ થશે અને એના વોલ્યુમમાં ઇન્ક્રીઝ થશે, રાઈટ? આ વસ્તુ જોઈ છે તો હવે નીચે આગળના જે કેરેક્ટરિસ્ટિક્સ જોયા એ ઇઝીલી તમને સમજાઈ જવા જોઈએ કે શું થાય છે. કાંઈ નથી થતું, ડ્રાય પીસ ઓફ ધ વુડ છે તો એની પાણીમાં નાખવાથી શું થાય છે? સ્વેલ થશે. So similarity of the dry gum of the pieces of the agar agar are placed in the water, so they swells and there the volume increase, બરોબર? કારણ કે એની અંદર ગમ હશે અને અથવા અગાર અગારની અંદર આપણે એને પ્લેસ કરી છે, એ જે પીસ છે, પીસ ઓફ અગાર અગાર આર ધ પ્લેસ્ડ ઇન ધ વોટર્સ, એને તમે વોટરની અંદર નાખો એટલે ઓબ્વિયસલી એનું વોલ્યુમ છે એ ચેન્જ થવાનું છે. Wooden doors and the windows absorb the water in the humid rainy seasons and increase in that the volume so that they are the hard to open or to close, right? હવે આપણને ખબર છે કે ચોમાસાની અંદર આપણા દરવાજા છે આપણે એમ કહેતા હોય ચડી જાય છે, રાઈટ? સરખી રીતના ખુલતો ના હોય, તમારે થોડુંક ફોર્સ કરવું પડે, બીકોઝ જે વુડ છે એ વોટરને શું કરે છે? એબ્ઝોર્બ કરી લે છે. તો વુડ છે એબ્ઝોર્બ કરવા ત્યારે શું થવાનું છે? એનું વોલ્યુમ જે છે એમાં ચેન્જીસ થવાના છે. સેકન્ડ ઇઝ ડ્રાય સીડ પ્લેસ્ડ ઇન ધ વોટર્સ. આ બધાએ કર્યું છે. તમે કિસમિસ છે અથવા તો કોઈ પણ ડ્રાય સીડ છે અને વોટરની અંદર નાખી દેજો અને આફ્ટર 24 hours and the 48 hours observe it, the seeds or the kismis are the swells, right?
સૂકી દ્રાક્ષ આપણે નાખી છે તો એમાં પણ એવું જ થશે. શું થશે? After 24 hours and the 48 hours, these volumes are the increase, right? In a gram and the wheat, the volume increased by the adsorptions of the water in the plant systems are the adsorptions of the water by cell wall, right? Plant having a cell walls, and then after the below layer is a cell's membranes. So that twice this water is absorbed by the cell wall, right? Second one is production of the heat. આ પણ બધાને ખબર હશે, પ્રોડક્શન્સ ઓફ ધ હીટ. લોટ બાંધીએ છીએ ને આપણે ત્યારે એમાંથી એક હીટ જનરેટ થાય છે. હમણાં જોઈએ. As the water molecules are the adsorbed on the surface of the imbibition, બધાની imbibition જે છે જે સબસ્ટન્સ છે એની એક પોતાની એક મેમ્બ્રેન્સ હશે, પોતાની એક સરફેસ હશે, and there the kinetic energy is released in the form of the heat. કોઈ પણ મૂવમેન્ટ થતી હોય એ એનર્જીને આપણે કાઇનેટિક એનર્જી કહેશું, રાઈટ? So in the form of the heat which increase the temperature of the mediums. It's called the heat of the wetting or the heat of the hydration. Like during the kneading, right? After kneading, so the floors of the wheat gives a warm feeling due to the imbibition of the waters and the consequent release of the heat. લોટ બાંધતા હશે ને એને ખબર હશે, જો કોઈ લોટ બાંધ્યો હોય હાથેથી તો એને આઈડિયા હશે. હવે આપણને ખ્યાલ છે વ્હીટ ફ્લોર કેટલો ઝીણો હોય છે, રાઈટ? હવે એ ફ્લોર જ હોય છે, ફ્લોરમાંથી આપણે એને એક રબર જેવું સ્ટ્રક્ચર પેદા કરી દઈએ છીએ, સ્ટ્રક્ચર બનાવી દઈએ છીએ ને, રબર ટાઈપ સ્ટ્રક્ચર. શું કામ બને છે, કઈ રીતના બને છે? આપણે એમાં ઓઇલ નાખીએ છીએ, વોટર નાખીએ છીએ. વોટર નાખીએ છીએ ફ્લોરની અંદર એટલે શું થાય છે? એબ્ઝોર્બ થાય છે, રાઈટ? તો જ્યારે લોટ આપણે બાંધતા હોઈએ છીએ, રાઈટ, તો ત્યારે શું થવાનું છે? એમાં હીટ જનરેશન થશે. શું થશે? હીટ જનરેશન. હવે હીટ જનરેશન કઈ રીતના થાય છે કે ઇમ્બિબિયન્ટ્સની જે સરફેસ છે એ વોટરને એબ્ઝોર્બ કરે છે, and that time movements is release the kinetic energy, right? And the temperature are the increase. સમજાય છે? તો એ મીડિયમનું આખું ટેમ્પરેચર છે કેવું થઈ જશે? વધી જશે. તો એને શું કહેવાય છે? હીટ ઓફ ધ વીટિંગ, હીટ ઓફ ધ હાઇડ્રેશન, આ એને કહેવામાં આવે છે. અને આવું જ એક્ઝામ્પલ આપણને કનીડિંગના ટાઈમે જોવા મળે છે. એટલે આપણે જ્યારે લોટ બાંધતા હોઈએ છીએ એની અંદર આ ફિલિંગ છે એ આવે છે. અને એ આ આખે આખો જે પ્રેક્ટિકલ છે, જે એક્સપેરિમેન્ટ છે ત્યાં તમે જોઈ શકો છો. Then after development of the imbibition pressure, if imbibing the substance, that means the imbibient, આપણે imbibient તો બધી જગ્યાએ આવે છે, imbibient અને solvent વચ્ચે જે reactions થાય છે, right? So there the imbibient is confined in the limited space, and during the imbibition is expressed the considerable the pressure. હવે જ્યારે ઇમ્બિબિશનની પ્રોસેસ થાય છે તો આ ફિનોમિનાની અંદર શું થાય છે કે જે સોલ્વન્ટ અને જે ઇમ્બિબિયન્ટ છે એ બંને વચ્ચે ફોર્સ ક્રિએટ થાય છે, જેને આપણે ઇમ્બિબિશનલ ફોર્સ કીધું હતું, રાઈટ? તે ફોર્સના આધારે એ જે સબસ્ટન્સ છે, જે ઇમ્બિબિયન્ટ છે એ થોડા કેવા થશે? એક લિમિટેડ સ્પેસની અંદર આવી જશે. કોઈ પણ જગ્યાએ આપણે ફોર્સ આપીએ એટલે એ વસ્તુ જે બધી ભેગી થવાની, રાઈટ? આપણે એર છે કોઈ જગ્યાએ સૌથી વધારે તમે એમાં ભરી દો, રાઈટ, તો જે અંદરનો જે સબસ્ટન્સ હશે એક બાજુ ભેગો થતો જશે. તો અહીંયા ઇમ્બિબિયન્ટ જે છે એ બહુ જ ઓછી સ્પેસની અંદર પણ આવી જશે, કારણ કે સોલ્વન્ટ્સ અને ઇમ્બિબિયન્ટ્સ વચ્ચે ફોર્સ છે ક્રિએટ થતો હોય છે, અને that force is called imbibitional force. The bursting of the seed pods of the germinating seeds is the result of the imbibition pressure and the developed within the seeds as there is the shock of the water. હવે આપણે બાર્લીના સીડનું જર્મિનેશન જોયું કે જર્મિનેશનના ટાઈમે વોટરથી અંદરની બાજુ આવે છે, જે પોટ હશે એ પોટ છે એ વોટરને એબ્ઝોર્બ કરે છે. પોટ જેવો વોટરને એબ્ઝોર્બ કરશે એટલે ત્યાં છે ને જે રેડિકલ્સ અને પ્યુમ્યુલ્સ જે પાર્ટ છે એની અંદર એક પ્રેશર ક્રિએટ થશે બંને પાર્ટ્સમાં. એટલે રેડિકલ વાળો પાર્ટ છે ઉપરથી નીકળે છે, સોરી નીચેથી, ને પ્લુમ્યુલ્સ વાળો પાર્ટ છે ઉપરથી શું થશે? ડેવલપ થવાનું સ્ટાર્ટ થશે. Imbibition pressure can be defined as the maximum pressure, and the imbibient will develop when it is the completely soaked in the pure water, right? જ્યારે પ્યોર વોટર છે એ સૌથી વધારે એબ્ઝોર્બ થાય, રાઈટ? અને જે પ્રેશર હશે એ સૌથી વધારે પ્રેશરથી જનરેટ થાય છે. And this imbibition pressure is also called the matrix potential because of the exists due to the presence of the hydrophilic substance in the cells, which include the organic colloids and the cell walls. The hydrophilic substance આપણને ખબર છે, પ્રોટીન્સ છે, તો પ્રોટીન્સ છે એ પણ એક પ્રકારનો હાઇડ્રોફિલિક સબસ્ટન્સ છે. હાઇડ્રોફિલિક એટલે કે પાણીની બાજુ એટ્રેક્ટ થતું હોય. હાઇડ્રોફિલિકમાં શું થાય?
હાઇડ્રો દેટ મીન્સ વોટર એન્ડ ફિલિક દેટ મીન્સ એટ્રેક્ટ થતું હોય. તો એવા સબસ્ટન્સ કે જે હાઇડ્રોફિલિક હોય કે વોટરની બાજુ એટ્રેક્ટ થતા હોય, વોટરને એબ્ઝોર્બ કરી લેતા હોય છે. પ્લાઝ્મા મેમ્બ્રેનની અંદર આપણે ઓલા પ્રોટીન્સ જોયા હતા જેની અંદર હેડ અને ટેલ્સ હોય છે, રાઈટ. તો હાઇડ્રોફિલિક સબસ્ટન્સ જેટલા પણ હશે છોકરા, એ શું થશે, વોટરની બાજુ એટ્રેક્ટ થાય છે. તો વોટરની બાજુ એટ્રેક્ટ થયા તો એ પોતે પણ ઇમ્બિબિયન્ટ્સ હશે. તો ઇમ્બિબિયન્ટ્સ છે તો એની વોલ હશે, તે વોલ છે, સેલ વોલ છે, એની સરફેસ છે, જે વોટરને શું કરવાનું ચાલુ કરે, એબ્ઝોર્બ કરવાનું ચાલુ કરે. તો એ ટાઈમે એક ફોર્સ છે એ અંદરની બાજુ લાગશે, and that force is also called a matrix potential, right. કારણ કે જે હાઇડ્રોફિલિક સબસ્ટન્સ છે, રાઈટ, ઇન ધ સેલ્સ, એની અંદર સેલ્સની અંદર એક સબસ્ટન્સ જે હોય છે એ એની અંદર એક કોલોઇડ્સ અને સેલ વોલ જે છે એ વોટરને એબ્ઝોર્બ કરે છે, એટલે પ્રેશર લાગે છે. Like restrictions plant like Selaginella, lichens, velamen roots, and the dry seeds remain the air dry for the considerable periods because they can absorb the water from the slides downpour by the process of the imbibition. હવે વાત થાય છે રિસ્ટ્રિક્શન્સ પ્લાન્ટ. તો રિસ્ટ્રિક્શન્સ પ્લાન્ટ્સ એટલે જો કેવા પ્લાન્ટ્સ કે એની અંદર સર્વાઈવ ડ્રાફ્ટ પીરિયડ હોય ને ત્યારે સર્વાઈવ કરી શકે. એનો મિનિંગ લખી લેજો કે ડ્રાફ્ટ પીરિયડ એટલે કે જે જગ્યાએ પાણી જે ઓછું પડી ગયું હોય, રાઈટ, ત્યાં સ્ટ્રેસીસ છે વધી ગયા હોય, તો એની જગ્યાએ પણ આ શાંતિથી આ પ્લાન્ટ સર્વાઈવ કરી શકે છે, રાઈટ. So some number of the plants which are able to survive the drafting periods and typically folding up when dry and unfolding when the moisture, જ્યારે એને મોઇસ્ચર મળે છે ત્યારે મોઇસ્ચરને શું કરી લેશે, એબ્ઝોર્બ કરી લેશે, ભેગું કરી લેશે, અને જ્યારે ડ્રાફ્ટ પીરિયડ્સ હોય ત્યારે એને યુઝ કરે છે. લાઈક પ્લાન્ટ્સ સેલાજિનેલા, લાઇકેન્સ, રાઈટ, અને વેલામિનન્સ. જે વેલામિનન્સ છે વન ઓફ ધ પાર્ટ્સ ઇન ધ ઓર્કિડ્સ પ્લાન્ટ્સ. ઓર્કિડ્સની અંદર આ વેલામિનન્સ પાર્ટ છે એ આપણને જોવા મળે છે, રાઈટ. So resurrections plants of the Selaginella, lichens, velamen roots and the dry seeds remain the air dry for the considerable period. એટલે કે ડ્રાફ્ટ પીરિયડ. જ્યાં તમે air dry for the considerable period લખ્યો છે ત્યાં તમે ડ્રાફ્ટ પીરિયડ લખી શકો છો. Because they can absorb the water from the slide downpour by the process of the imbibition. જ્યાં imbibition ની પ્રોસેસ થશે, મોઇસ્ચર દેખાણું તો ધીરે ધીરે imbibition ની પ્રોસેસ છે ત્યાં સ્ટાર્ટ થઈ જાય છે. તો આ બધા એના એક્ઝામ્પલ છે. ક્લિયર? What is the significance of the imbibitions? Significant હશે, right? So the water is the first imbibed by the wall of the root hair and then the adsorb and the helps in the rupturing of the seed pod, right? વોટર એબ્ઝોર્બ થાય છે રૂટ હેરની મદદથી. રૂટ વોટરનો પાથવે જે આપણને ખ્યાલ છે પહેલા જ ભણી ગયા છે, રાઈટ, એબ્ઝોર્બ કરે છે અને એનાથી શું થાય છે, સીડ પોડ છે એ રેપ્ચર થશે. Water is absorbed by germinating seeds through the process of the imbibitions. Germinating seed can break the concerned pavements on the rods, etc. Seed છે, seed god છે બ્રેક થશે, રાઈટ. એ છે ખાલી કોમ્પ્લિકેટેડ લેંગ્વેજમાં લખેલું છે, બીજું કંઈ નથી. The waters move into the ovules which are the ripening into the seed by the process of the imbibitions. Imbibitions કઈ જગ્યાએ જોવા મળે છે એ જ આપણને કહે છે, રાઈટ. Then after the it is a very significant property of the hydrophilic substance. Hydrophilic substance જ્યાં હશે, રાઈટ, એ વોટર બાજુ એટ્રેક્ટ થાય છે એ આપણે જોયું. તો આ એના શું થયા, સિગ્નિફિકન્ટ થયા. તો ઇમ્બિબિશન્સની પ્રોસેસ છે એ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ, રાઈટ. કે જે કઈ વસ્તુ આવી, તો પહેલા છે કે રેપ્ચર થાય છે સીડ કોટ, રાઈટ. સીડ કોટ એકચ્યુઅલી કેવા હશે, હાર્ડ હશે, રાઈટ. તો વોટરના કોન્ટેક્ટમાં આવતા કેવું થઈ જશે, થોડું સોફ્ટ થઈ જાય છે. લાઈક થર્ડ પોઈન્ટ લખેલો છે, જર્મિનેટિંગ સીડ કેન બ્રેક ધ કોન્ક્રીટ પાવમેન્ટ્સ એન્ડ ધ રોડ્સ. કોન્ક્રીટ જે હશે આપણને ખબર છે કે બહારનું જે કોટ હોય છે એકદમ હાર્ડ હશે, તો વોટરના કોન્ટેક્ટમાં આવે એટલે હાર્ડ મટીરિયલ છે એ કેવું થઈ જશે, સોફ્ટમાં કન્વર્ટ થઈ જાય છે, રાઈટ. અને છે એને શું કરી નાખશે, બ્રેક કરી નાખશે, રાઈટ. And then after water is absorbed by the germinating seeds, right. Germinating seeds માટે imbibition પ્રોસેસ થાય છે. પછી ઓવ્યુલ્સ ની વાત કરી જેમાંથી સીડ છે આખું જર્મિનેટ થતું હોય છે. તો this all the characteristics.
These all are the significant of the imbibitions, right? In next lecture, we will start diffusions, right?